બનાસકાંઠા જિલ્લામાં અનેક એવા સ્થળો તેમજ અનેક એવી જગ્યાઓ છે કે જે ખૂબ જ પ્રખ્યાત અને ફરવાલાયક માનવામાં આવે છે। ત્યારે આવું જ એક ચોમાસામાં ફરવાલાયક સ્થળ બનાસકાંઠામાં પાણિયારી આશ્રમ છે। આ સ્થળ ચોમાસા દરમિયાન 16 કળાએથી ખીલી ઉઠે છે, જેથી ફરવા માટે ખૂબ જ પ્રખ્યાત માનવામાં આવે છે। આ સ્થળ પર ગુજરાત સહિત રાજસ્થાનભરમાંથી લોકો પોતાના પરિવાર સાથે મોટી સંખ્યામાં આવતા હોય છે અને આનંદ માણતા હોય છે। પરંતુ આ સ્થળની ખાસ વિશેષતા એ છે કે આ સ્થળ પહાડની વચ્ચોવચ્ચ આવેલું છે અને આ પહાડ પરથી ઝરણા પડતા ઝરણાઓ આકર્ષણનું કેન્દ્ર બને છે। મારું નામ રાજપૂત જયદીપસિંહ છે। પાણિયારી આશ્રમ મોમનવાસ નદી અંબાજી પાલનપુર હાઈવે ઉપર આવેલું છે અને બનાસકાંઠાની અંદર ખૂબ ફરવાલાયક સ્થળ હોય તો પાણિયારી છે। તેથી રસ્તાની અને સાધનની આવક જાવક બદલે રોડની પણ સુવિધા છે। પાણિયારી આશ્રમની અંદર 3 થી 4 માસ ઝરણું વહે છે। એની અંદર ખૂબ વસ્તી જોવાલાયક સ્થળ છે। મિત્રો સાથે આવો તો પણ ખૂબ જોવાલાયક સ્થળ છે। પરિવાર સાથે આવો તો એ પણ અને ફરવાલાયક સ્થળ એટલે પાણિયારી ખૂબ જાણીતું સ્થળ એવું બનાસકાંઠાની અંદર આવેલું છે। પાણિયારી આશ્રમ પાલનપુરથી અંબાજી જતા માર્ગ પર મોમનવાસથી માત્ર 5 કિલોમીટરના અંતરે આ આશ્રમ આવેલું છે। પહાડની વચ્ચોવચ્ચ હોવાના કારણે ચોમાસા દરમિયાન આ સ્થળ 16 કળાએથી ખીલી ઉઠે છે અને આ પહાડ પરથી કુદરતી ઝરણા અને કુદરતી સૌંદર્યને લોકો દૂર દૂરથી જોવા માટે આવતા હોય છે અને પરિવાર સાથે આનંદ માણી વનભોજન કરતા હોય છે। મારું નામ પ્રજાપતિ દર્શન છે। હું બાજુના ગામથી આવું છું ધનાલી। આ આશ્રમ પાણિયારી આશ્રમ તરીકે ઓળખાય છે, બનાસકાંઠામાં આવે છે, પ્રખ્યાત છે। ચોમાસાની ઋતુમાં ફરવાલાયક બહુ સુંદર સ્થળ છે। મિત્રો સાથે આવો, પરિવાર સાથે આવો, મજા આવે એવું છે આશ્રમ। મતલબ કે આજુબાજુના કોઈ બી ગામડું, રાજસ્થાન, કોઈ બી દૂર દૂરથી પણ લોકો એક પ્રવાસ તરીકે આવી શકે છે ફેમિલી સાથે। આ સ્થળ મોમનવાસ ગામે આવેલું છે, પાલનપુરવાળા હાઈવે પર, પાલનપુર હાઈવે મોમનવાસ, અંબાજીવાળા હાઈવે પર, મોમનવાસથી 3-4 કિલોમીટર અંદર આવેલું છે એ ગામ। આજુબાજુનું વાતાવરણ રળિયામણું છે, સુંદર છે। રસ્તાની પણ સગવડ છે, બધી સગવડ છે મતલબ। હા, પહાડની વચ્ચોવચ્ચ ચોમાસામાં બહુ મજા। ફ્રેન્ડો સાથે આવો તો બી મજા, ફેમિલી, ઝરણાઓ, નાહવાની પણ સુવિધા છે, સબ સુવિધા। ખાસિયત પાણી, ઝરણાની પક્ષીનો અવાજ સાંભળવા મળે, કલકલ। મતલબ વરસાદના વાતાવરણ બહુ જ છે, મતલબ 4-5 મહિના સુધી ઝરણું રહે।